नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 समाजशास्त्र विषय में अपने टूंको विषय परिचय मेळवी गया अने तेना विषयनी थोड़ी माहिती पण मेळवी। हवे अलग अलग समाजशास्त्रीओए शा माटे समाजशास्त्रनो अभ्यास अपना जीवन में जरूरी छे तेना विषयनी अलग अलग पोतानी व्याख्याओ अने विचारों रजू कर्या। विद्युत जोशी पारिभाषिक कोष में समाजशास्त्रनो अर्थ समझावता कहे छे कि समाजशास्त्र मानवीय सामाजिक व्यवहारोनो वैज्ञानिक अभ्यास करे छे। व्यक्तिगत अने सामूहिक आंतरक्रियाओ प्रक्रियाओ सामाजिक समूह के संगठनना स्वरूपमां प्रकारोमां अने पारस्परिक संबंधोमां व्यक्तिगत व्यवहारोमां आ बधी ज वस्तुओमां सामूहिक व्यवहारो जे थता होय छे तेमां समाजशास्त्रनो अभ्यास जरूरी छे। कारण के आपणे मानवीय एक सामाजिक प्राणी छे, ते मानव छे ए समाजमां रहे छे अने तेनी अलग अलग रीते एटले के पारस्परिक संबंधो केवा छे, तेना स्वरूपो केवा छे अने एक समाजनो समूह संगठित थाय छे तेना विशेनी माहिती आपेली होय छे। समाजशास्त्रना उद्भव पूर्वे व्यक्त थयेलू समाज अंगेनू चिंतन, एटले के जो समाजशास्त्र छे आ तो तेनो अभ्यास करवानुं अलग अलग समाजशास्त्रीओने मन थयुं अथवा तो एने सूझ्युं अने तेना प्रत्ये तेमणे विचारो व्यक्त कर्या। परंतु आपणने एवो विचार आवे ने कि जो आ समाजशास्त्रना विषे चर्चाओ नहीं थई होय, विचार नथी आवतो, शुं समाज नहीं होय? ना, एवुं नथी। समाज तो होय ज, पण तेना विषे अलग अलग व्यक्तिओनुं चिंतन अलग अलग हतुं ने जेम जेम समय जतुं जाय अने अभ्यास थता जाय तेम तेम तेमां सुधारा आवता जाय। एक सामाजिक विज्ञान तरीके समाजशास्त्रना उद्भव ने हजी केटला वर्ष थया छे? 200 वर्ष थया। त्यारे विद्यार्थी मित्रों, आपने पण सवाल थतो हशे ने कि तो शुं 200 वर्ष पहेला समाज अंगे कोई व्यवस्थित अभ्यास ज न हतो? आ सवालना जवाब रूपे आपणे एम कही शकीए कि समाजना अभ्यासनी आ परंपरा जे ग्रीक चिंतकों हता, एटले ग्रीसना लोको जे हता, प्लेटो अने एरिस्टोटले सौथी पहेला पोताना लखाणोनी शरूआत करी अने आ बंने विद्वानोना मत मुजब सामाजिक सुग्रथित व्यवस्था छे अने ते सामाजिक असमानता अने श्रम विभाजन पण पर आधार राखे छे। एटले कि एक सुग्रथित एटले कि एकदम योजायेली जे घटनाओ कही शकाय एवा प्रकारनी समाजनी व्यवस्था छे अने जे सामाजिक समानता अने श्रम असमानता अने श्रम विभाजन एना द्वारा रचाती होय छे। 14मी सदीमां इब्न खालदून नामना विद्वाने आरब जगतनी रखडू टोळीओ अने स्थायी टोळीઓની તુલના કરી, એટલે કે જે વણઝારાનું જીવન જીવતા હોય એ લોકોની તુલના અને જે સ્થાયી જગ્યાએ રહેતા હોય એની પણ એમણે તુલના કરી કે એમનું સમાજ કેવું હોય છે, એ લોકો કઈ રીતે રહે છે, અને માનવ ઇતિહાસને ઉત્ક્રાંતિની પ્રક્રિયા તરીકે ઓળખાવી, એટલે કે માણસ છે જે એ એકબીજાને જોઈ જોઈને બધી અલગ અલગ વસ્તુઓ સમજતો હોય છે, શીખતો હોય છે। આના દ્વારા એમણે આ ખ્યાલ સ્પષ્ટ કર્યો। આ ઉપરાંત થોમસ હોબ્સ, જ્હોન લોક, વિકો, મોન્ટેસ્ક્યુ, રૂસો, સેન્ટ સિમોન જેવા વિદ્વાનોએ માનવ સમાજ અને સામાજિક વ્યવસ્થા અંગે પોતપોતાના વિચારો રજૂ કર્યા। એટલે કે એમણે એક વાત કહી કે અલગ અલગ પ્રકારની બધાના મૂળમાં સમાજ જ રહેલું હતું, પરંતુ કઈ રીતે અલગ અલગ દ્રષ્ટિકોણથી એને જોવામાં આવે છે તેના વિશેની એમણે આ બધા ચિંતકોએ પોતાના વિચારો રજૂ કર્યા। હવે આપણે આ વિશે તો સમજી ગયા કે પહેલાં કઈ રીતે બધું જોવાતું હશે અને કયા કયા વિદ્વાનોએ અને સમાજશાસ્ત્રીઓ તેના વિશે પોતાના વિચારો રજૂ કર્યા, પરંતુ આ સમાજશાસ્ત્રનો ઉદ્ભવ કઈ રીતે થયો? તો પ્લેટોથી લઈ અને સેન્ટ સિમોન સુધીના અનેક વિચારકોએ સમાજ અંગેનું ચિંતન રજૂ કર્યું, પરંતુ એક સામાજિક વિજ્ઞાન તરીકે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ 19મી સદીમાં પશ્ચિમ યુરોપમાં થયો। એટલે કે સામાજિક વિજ્ઞાન એટલે કે એક જાતનું સમાજ સાથે જોડાયેલું છે એ વિજ્ઞાન કઈ રીતે આપણે સાબિત કરી શકીએ, કયા કયા વિષયો સાથે તે અનુબંધ ધરાવે છે, આ બધી વસ્તુઓનો ઉદ્ભવ કેમ થયો? તો ક્યારે થયો? 19મી સદીમાં પશ્ચિમ યુરોપમાં થયો। 18મી અને 19મી સદીમાં પશ્ચિમ યુરોપમાં આવેલા ઝડપી સામાજિક પરિવર્તન, નવજાગૃતિ આંદોલનો, ઇંગ્લેન્ડમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિઓ, ફ્રાન્સની રાજ્યક્રાંતિ જેવા પરિબળોએ સમાજશાસ્ત્રના ઉદ્ભવના બીજ રોપ્યા। ઔદ્યોગિક ક્રાંતિને કારણે નવા નવા ઉદ્યોગો સ્થપાવા લાગ્યા અને શ્રમજીવી વર્ગના શોષણની પણ સમસ્યા શરૂ થઈ। હવે ઉદ્યોગો સ્થપાય એટલે કે જે સત્તાધીશો હોય તે શ્રમજીવીઓ એટલે કે મજૂરી કરતા લોકોનું શોષણ કરવા લાગ્યા। ફ્રાન્સમાં લુઈ રાજાઓની અન્યાયી શાસન વ્યવસ્થાના કારણે સામાજિક અવ્યવસ્થાની સ્થિતિ થઈ। વળી નવી નવી વૈજ્ઞાનિક શોધખોળોએ પણ જુદા જુદા પરિણામો એકબીજાના રાષ્ટ્રના સંપર્કમાં આવ્યા। આવી ઓગસ્ટ કોન્તે સૌ પ્રથમ વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુથી સમાજને અનુલક્ષીને સમજવાનો પ્રયત્ન કર્યો। કુદરતી ઘટનાઓ જેમ સમાજમાં બનતી એમ ઘટનાઓનો વૈજ્ઞાનિક પણ અભ્યાસ થવા લાગ્યો એમ કહેવા તેમને લાગ્યું અને સન 1830 અને 1842 દરમિયાન 6 ભાગમાં લખેલી
पॉजिटिव फिलॉसॉफी नामनी ग्रंथ श्रेणी में कौंते समाजना वैज्ञानिक अभ्यास अंगेना विविध सिद्धांतों रजू कर्या। समाज अंगेना पोताना आ वैज्ञानिक अभ्यास ने कौंते सौ प्रथम सामाजिक भौतिक शास्त्र नाम आप्युं हतुं। कोणे? ऑगस्ट कौंते। तमने चित्र में देखाई रही है ऑगस्ट कौंत है प्रथम समाजशास्त्री कहेवामां आवे छे। तेमणे पहला तो इन्हें शूँ नाम आप्युं? ऑगस्ट कौंते सौथी प्रथम समाज ने वैज्ञानिक दृष्टिबिंदु थी जोयुं अने सामाजिक भौतिक शास्त्र नाम आप्युं। परंतु आ शीर्षक तेमने समाजशास्त्र साथे बंधबेसतुं न लागता तेमणे 1839 में तेने सामाजिक भौतिक शास्त्रना बदले समाजशास्त्र एवुं नाम आप्युं जे आपणे अत्यारे भणी रह्या छीए। आ कारणथी ज ऑगस्ट कौंत ने समाजशास्त्रना पिता तरीके ओळखवामां आवे छे। तमने विद्यार्थी मित्रों आमां प्रश्न पण आवशे कि समाजशास्त्रना पिता कोने कहेवामां आवे छे? तो ऑगस्ट कौंत ने समाजशास्त्रना पिता कहेवामां आवे छे। ऑगस्ट कौंत थी शुरू थयेलुं समाजशास्त्र फ्रांसमां इमाइल दुर्खिम, इंग्लेंडमां जॉन स्टुअर्ट मिल अने हर्बर्ट स्पेन्सर जर्मनीमां कार्ल मार्क्स अने वेबरना अभ्यासथी आगळ आवा लाग्यूं। એમણે આનું બીજ તો રોપી દીધું પરંતુ એને વટવૃક્ષ બનાવવામાં અલગ અલગ સમાજશાસ્ત્રીઓએ પોતાનો ફાળો આપ્યો। એના વિશે પણ આપણે આગળ જોઈશું કે શો ફાળો આપ્યો એમણે। ઓગસ્ટ કોન્ટથી શરૂ થયેલું સમાજશાસ્ત્ર આપણે જોયું એવી રીતે અલગ અલગ જગ્યાએથી તેનો વિકાસ થયો। આ સમાજશાસ્ત્રીના પ્રદાન દ્વારા કેવી રીતે સમાજશાસ્ત્રનો વિકાસ થયો અને સમાજશાસ્ત્રના અભ્યાસમાં કયા કયા મુદ્દાઓની સમજણ આવી શકે તેની પણ આપણે સમજણ મેળવીશું। તો સૌથી પહેલાં આવે છે ઓગસ્ટ કોન્ટ, જેમનો 1798થી 1857 સમયગાળા દરમિયાન એમનો સમયગાળો હતો ને તેમણે આ દરમિયાન જ આ બધું સમાજશાસ્ત્રનો અભ્યાસ કર્યો। ઓગસ્ટ કોન્તે પોઝિટિવ ફિલોસોફી અને પોઝિટિવ પોલાઇટી નામની બે ગ્રંથ શ્રેણીઓ સમાજ વ્યવસ્થા અને પ્રગતિના અભ્યાસ અંગે પોતાના વૈજ્ઞાનિક સિદ્ધાંતો રજૂ કર્યા છે, એના દ્વારા આ બે પુસ્તકો લખીને। કોન્તના મતે સમાજે ઘડેલા નિયમો દ્વારા જ સમાજના વિવિધ ઘટકો વચ્ચે એકતા ઊભી થઈ શકે છે અને એ જ ખરા અર્થમાં સામાજિક વ્યવસ્થા છે। આપણને પણ ખ્યાલ છે કે સમાજમાં રહેતા હોઈએ તો નિયમોનું પાલન થવું જોઈએ અને જો નિયમોનું પાલન થાય તો એક સારા સમાજ તરીકે આપણે આગળ આવી શકીએ। જો સામાજિક વ્યવસ્થાને ટકાવી રાખનારા નિયમોનો જ અભાવ હોય તો સમાજમાં અસ્થિરતા સર્જાય અને સામાજિક વ્યવસ્થાના વિઘટનની તથા સામાજિક મૂલ્યોના પતનની પરિસ્થિતિ નિર્માણ પામે। આમ કોન્ટ સમજાવે છે કે સામાજિક વ્યવસ્થાના ભોગે સામાજિક પ્રગતિ થઈ શકે નહીં। સામાજિક વ્યવસ્થા અને સામાજિક પ્રગતિ બંને એકબીજા પર આધાર રાખે છે। વળી કોન્ટે ધાર્મિક સ્તર, આધિભૌતિક સ્તર અને પ્રત્યક્ષ સ્તર એમ ત્રણ સ્તર દ્વારા તબક્કાવાર સામાજિક વ્યવસ્થાની પ્રગતિનું વર્ણન રજૂ કર્યું છે। આ સમજૂતી દ્વારા કોન્તે સમાજશાસ્ત્રને સામાજિક વ્યવસ્થા અને સામાજિક પ્રગતિના સિદ્ધાંતો અને નિયમોના અભ્યાસ કરનાર વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે। એટલા માટે તો એને સમાજશાસ્ત્રના પિતા કહેવાય છે। સાથે સાથે કોન્તે નિરીક્ષણ એટલે કે એની નિરીક્ષણ કરવું, હાવભાવની સામાજિક વસ્તુઓનું તુલના કરવાની પ્રાયોગિક અને ઐતિહાસિક પદ્ધતિના વિનિયોગ દ્વારા સમાજનો વૈજ્ઞાનિક અભ્યાસ કરવાની હિમાયત કરી છે અને સમાજમાં બનતી ઘટનાઓના કાર્યકારણ સંબંધને સાચવવા અને ચકાસવા માટે એના ઉપર ભાર મૂક્યો છે। એટલે એમ કહી શકાય કે ઓગસ્ટ કોન્તે સામાજિક વિજ્ઞાનના અધ્યયનનો પ્રારંભ કર્યો છે એમ આપણે કહી શકીએ। હવે ઓગસ્ટ કોન્તે આ સમાજશાસ્ત્રનું બીજ તો રોપી દીધું પરંતુ અલગ અલગ વૈજ્ઞાનિકોએ તેને પાણી આપી અને એને વટવૃક્ષ બનાવ્યું આપણે એમ કહી શકીએ। તો કોણ આવે છે? ત્યારબાદ આવે છે ઇમાઇલ દુર્ખિમ। હવે ફ્રાન્સના, તમે બાજુના ચિત્રમાં જોઈ શકો છો, ઇમાઇલ દુર્ખિમ ફ્રાન્સના વિદ્વાન ઇમાઇલ દુર્ખિમે સમાજના નક્કર વૈજ્ઞાનિક અભ્યાસ દ્વારા ઓગસ્ટ કોન્તે રોપેલા સમાજશાસ્ત્રના રૂપી બીજને અંકુરિત કરવાનું કાર્ય કર્યું। દુર્ખિમે માનતા હતા કે સમાજશાસ્ત્ર માત્ર સમાજનું પૃથ્થકરણ નથી કરતું પરંતુ એથી વિશેષ એ સમાજ જીવન જીવનની કળા પણ છે। આપણે કઈ રીતે રહીએ છીએ, આપણા આચાર વિચાર કેવા છે, આપણી સમાજમાં આપણી સુછાપ છે, એ બધું પણ એક કળાના રૂપ તરીકે તેમણે જોયું। સમાજશાસ્ત્ર કોઈ અગોચર વિશ્વ નથી, એટલે કે કોઈ એવી જગ્યા નથી કે જ્યાં કોઈ રહેતું ન હોય, પરંતુ તે શું છે? એક જીવંત વ્યક્તિનો સમૂહનો અભ્યાસ કરતું હોવાથી દુર્ખિમને આ વિષયમાં વિશેષ રસ પડ્યો। તેમનું ધ્યેય વ્યક્તિ અને સમૂહ વચ્ચેના સંબંધો શોધવાનું હતું। વ્યક્તિની સમૂહની વ્યક્તિ ઉપર શું અસર થાય છે અને કોઈ વ્યક્તિ એકલો રહેતો હતો એની શું અસર થાય છે તે તેમણે ચકાસ્યું, તેમાં તેમને રસ પડ્યો। દુર્ખિમના મતે સામાજિક તથ્યો સમૂહ જીવન સમૂહમાંથી ઉદ્ભવે છે। આવા તથ્યો વ્યક્તિની બહાર લે છે અને વ્યક્તિને અમુક જ રીતે વર્તન કરવા માટે ફરજ પાડે છે। વળી આ તથ્યોનું વસ્તુલક્ષી રીતે આપણે નિરીક્ષણ કરી શકીએ એમ કહી શકાય। ઉદાહરણ
तरीके भारतीय समाज में संदर्भ में अपने रिवाजों परंपराओं सामाजिक तथ्य वगैरह अपने इन्हें सामाजिक तथ्यों ओळखावी शकीए। आ बधाने दुर्खीम जणावे छे कि सामाजिक तथ्यों ने वस्तुओं तरीके जोवा जोईए जेथी तेनो अभ्यास बराबर करी शकाय। कारण के ते अभ्यास करता था तो ई शुं करता आ बधी रिवाजों ने परंपराओं ने एक वस्तु तरीके जोता अने जोता कि एनुं आपणुं समाज में केटलुं मूल्य होय छे आपणा जीवन में एनी शुं असर थाय छे तेनो एमणे अभ्यास कर्यो। ध रूल्स ऑफ साइकोलॉजिकल मेथड માં સામાજિક તથ્યોની સમજૂતી આપીને દુર્ખીમે સમાજશાસ્ત્રના પદ્ધતિશાસ્ત્રમાં મહત્વનું પ્રદાન આપ્યું। આ ઉપરાંત આત્મહત્યા, શ્રમ વિભાજન, સામાજિક એકતા, ધર્મ, સામૂહિક પ્રતિનિધિત્વ વગેરે જેવા સિદ્ધાંતો આપીને દુર્ખીમે સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન ફાળો આપ્યો છે। હવે કયા કયા કે ભાઈ માણસ જે શા માટે આત્મહત્યા કરવા માટે વ્યક્તિને મન થાય છે અથવા તો તેઓ શા માટે પ્રેરાય છે, શ્રમ વિભાજન કેમ થઈ જાય છે, સામાજિક એકતા કઈ રીતે બની શકે, ધર્મમાં આપણે ધર્મની આપણા માનવ જીવનમાં અસર શું થાય છે, આ બધી જ વસ્તુઓનું તેણે અભ્યાસ કર્યો અને તેણે કહ્યું કે જો માણસ સમાજમાં રહેતો હોય તો તે કોઈ ખોટા માર્ગે દોરવાય નહીં, તેને સમાજ પાસેથી ઘણું શીખવા મળે, આ બધી વસ્તુઓનો તેણે અભ્યાસ કર્યો। હવે ત્યારબાદ આવે છે હર્બર્ટ સ્પેન્સર। 19મી સદીમાં બ્રિટિશ સમાજશાસ્ત્રી હર્બર્ટ સ્પેન્સરે સન 1873માં ધ સ્ટડી ઓફ સાયકોલોજી અને સન 1876માં ધ પ્રિન્સિપલ્સ ઓફ સાયકોલોજી એટલે કે સાયકોલોજીના સિદ્ધાંતો જેવા પુસ્તકોમાં સમાજના વિકાસની પ્રક્રિયા સમજવા માટે સામાજિક ઉત્ક્રાંતિનો અભ્યાસ કર્યો। મનોવૈજ્ઞાન વસ્તુઓ જે છે, મનોવૈજ્ઞાનિક વસ્તુઓ છે જે સમાજ ઉપર શું અસર પાડે છે એના વિશે તેણે અભ્યાસ કર્યો। સ્પેન્સરે સમાજની જીવંત દેહ સાથે તુલના કરી એટલે એણે કઈ રીતે જોયું, એક સમાજને એક જીવંત દેહ જોયું, કારણ કે સમાજમાં એક જીવંત લોકો જ રહેતા હોય છે તો સમાજ જે છે એક જીવંત વ્યક્તિ છે તેવી રીતે એણે એની તુલના કરી। સમાજને એક જીવંત પ્રાણી તરીકે વર્ણવ્યો, જેમ શરીર જુદા જુદા ભાગોનું બનેલું છે અને જુદા જુદા ભાગોથી રચાય છે એમ સમાજ પણ જુદા જુદા ભાગોથી રચાય છે। જો આપણે સમાજને જીવંત રાખવું હોય તો બધા ભાગ જે છે એને એકસાથે મળીને કામ કરવું જોઈએ। આ કોણે વિચાર આપ્યો? હર્બર્ટ સ્પેન્સરે। સ્વાભાવિક છે આપણે એને શરીર આપણે જોઈએ, જો આપણો એક શરીરનો કોઈ પણ એક ભાગ કામ ન કરે તો શરીર યોગ્ય રીતે કામ નથી કરી શકતું, એવી જ રીતે જો સમાજના બધા જ ભાગો યોગ્ય રીતે કામ કરતા હશે તો આપણે સમાજ માટે ઘણું બધું યોગદાન આપી શકશું। એ વિચાર કોણે દાખવ્યો? હર્બર્ટ સ્પેન્સરે। એણે આ બાબત પોતાના સિદ્ધાંતમાં સ્પષ્ટ કરી। તેમના આ સિદ્ધાંતમાં પ્રાણીઓની માફક સમાજની પણ ઉત્ક્રાંતિ થાય છે એ બાબત પણ વિશેષ મહત્વની હતી। એટલે કે જે મનોભાવ હોય છે, અલગ અલગ માનવી એકબીજાને જોઈ જોઈ અને સમજણ મેળવે છે, માનસિક વિકાસ કરે છે, આ જે વિચાર છે હર્બર્ટ સ્પેન્સરે આપ્યો। વિશેષ ઉલ્લેખનીય એ પણ છે કે જે આપણા ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્મા હતા તે પણ તેના ફેલોશિપ હતા, એટલે કે એને અનુસરવાના એના સિદ્ધાંતો યોગ્ય છે એ બાબતે એણે પુરવાર કર્યો અને તેમણે શું કર્યું, તેમના લંડનમાં નિવસ્થાન દરમિયાન હર્બર્ટ સ્પેન્સરના પ્રભાવ હેઠળ આવ્યા હતા અને સ્પેન્સરના અવસાન બાદ તેમણે હર્બર્ટ સ્પેન્સર ઇન્ડિયન ફેલોશિપની પણ એક જાતની જાહેરાત કરી હતી। એક સંસ્થા એવી કે અમે આના વિચારોને માન્ય રાખીએ છીએ એવી સંસ્થાની પણ રચના કરી। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આલા જે સમાજશાસ્ત્રીઓ છે તેના વિશે અભ્યાસ કર્યો। હજી પણ એકવાર વાંચી જજો, આગળના પાઠમાં આપણે બીજા સમાજશાસ્ત્રીઓ અને ભારતમાં કઈ રીતે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ થયો, કઈ રીતે એને આપણે આપણા અભ્યાસક્રમમાં લઈ આવ્યા તેના વિશેની પણ માહિતી મેળવીશું। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો।